हेलो वेलकम टू पोकर एकेडमी। हूँ नरेंद्र पोकर आप सौનું स्वागत करूँ છું। ડિગ્રી એન્જિનિયરિંગ સેમિસ્ટર 2 ની અંદર જે મેથેમેટિક્સ 2 એડવાન્સ મેથેમેટિક્સ આના પહેલા કહેવામાં આવતું, હવે એ સિલેબસને મેથેમેટિક્સ 2 તરીકે ઓળખવામાં આવે છે, જેની અંદર સૌથી પહેલું જે ટોપિક છે એ છે વેક્ટર। તો આજનો આ ફર્સ્ટ લેક્ચર છે એ તમારો ક્યાંક ને ક્યાંક વેક્ટરની પ્રોપર્ટી, બે મેજર પ્રોપર્ટી છે કે જે આપને આગળની જે પણ એક્ઝામ્પલ છે એની અંદર કામ આવવાના છે, અને એ બે પ્રોપર્ટી આમ તો તમને ખબર જ હશે, પરંતુ સ્ટીલ આપણે જ્યારે પણ કંઈક ફ્યુચરમાં નવું સ્ટાર્ટ કરવાનું હોય ત્યારે જૂનું યાદ કરી લેવું પડે, એટલે ડોટ પ્રોડક્ટથી સ્ટાર્ટ કરીએ છીએ। તો ડોટ પ્રોડક્ટ જ્યારે પણ કોઈ બી બે વેક્ટર વચ્ચે ડોટ પ્રોડક્ટ કરવામાં આવે છે, ફોર એક્ઝામ્પલ અહીંયા મેં તમને લીધા છે એ અને બી એન્ડ ધેટ 2 3 -1 4 -5 and 3 જે તમારી બે વેક્ટર્સ આપેલા છે એ એન્ડ બી। નાઉ ડોટ પ્રોડક્ટ મીન્સ કે જે તમારા આઈ જે એન કે ડાયરેક્શન, જે તમારી એક્સ વાય અને ઝેડ ડાયરેક્શનલ તમને જે ક્વોન્ટિટી આપેલી છે એ ક્વોન્ટિટીનું મલ્ટિપ્લિકેશન હંમેશા કેવો બનશે? સ્કેલર ક્વોન્ટિટી બનશે। અને જ્યારે પણ તમે એ જ વસ્તુ ક્રોસ પ્રોડક્ટ કરતા હો ત્યારે તમારો જે બનશે એ બનશે હંમેશા વેક્ટર ક્વોન્ટિટી। તો આ બે વસ્તુ ખાસ પહેલા તો હોવી જોઈએ દિમાગની અંદર। એ ડોટ બી સપોઝ કે આપણે કરવાનું છે, ગિવન મેટ્રિક્સ છે 2 3 -1 and 4 -5 3, તો કઈ રીતે થાય છે? તો 2 is multiplied with 4, 3 is multiplied with -5 and -1 is multiplied with 3, and પછી બધાનું શું કરી દેવાનું છે? એડિશન। જે પણ આન્સર આવે છે that is 2 into 4 that is 8, 3 into -5 that is 15 and -1 into 3 that is -3, so 8 minus 15 minus 3 that is -10। તો આ છે તમારો a dot b, but if you want to do the cross product a cross b for the same vector a and b, ત્યારે તમારે i j n k એને મેટ્રિક્સ ફોર્મની અંદર લખશું। ફર્સ્ટ એ જે મેટ્રિક્સ છે એને 2 -3 -1 એન્ડ બી મેટ્રિક્સને લખ્યો, સોરી બી વેક્ટરને આપણે લખ્યા 4 -5 and 3। તો રો 1 છે એ તમારી આઈ જે કે, રો 2 છે એ તમારી એ, એન્ડ રો 3 જે છે એ તમારી બની જશે બી વેક્ટર। નાઉ એઝ પર ધી મેટ્રિક્સ આઈ ની સાથે કોણ બનશે? તો આ તમારો 2 by 2 નો મેટ્રિક્સ બનશે 3 -1 -5 and 3। જ્યારે વાત કરીશું જેની, તો જે માટે કયો મેટ્રિક્સ બનશે? તો કે જે માટે બનશે 2 4 and -1 3, કારણ કે રો એન્ડ કોલમ એ પોતાની રો એન્ડ કોલમ આપણે શું કરી દેવાની છે? ભૂલી જવાની છે, અને એના સિવાયનું જે છે આપણે એ 2 by 2 મેટ્રિક્સને લખવાનું છે। તો સપોઝ કે હું કે માટે વાત કરું છું, કે માટે વાત કરીશ ત્યારે આ રોને આપણે અને આ કોલમને આપણે શું કરી દેવાનું છે? ભૂલી જવાનું છે। તો 2 3 4 and -5, તો આ બની જશે કે સાથેનો 2 by 2 મેટ્રિક્સ। નાઉ ઓપન ધી મેટ્રિક્સ 3 into 3 that is 9 and minus into minus that is positive, so 9 minus 5 that will equal to 4। now 2 into 3 minus 4, 6 minus -4 that equal to +4 એટલે 10 થઈ ગયા, and last one is 2 into -5 that is -10, 4 into 3 that is 12, and નિશાનીના જે આપણા માઈનસ છે એ, so તો 4i 10j and 22k, અને લખી શકાય છે 4 - 10 - 22। તો આ છે આપણા બેઝિક પ્રોપર્ટી, જેને કહી શકાય જે આપણે એક્ઝામ્પલની અંદર ખાસ કામ આવવાની છે। તો એટલા માટે સૌથી પહેલાં આપણે ડોટ પ્રોડક્ટ અને એક ક્રોસ પ્રોડક્ટની જે મેઇન પ્રોસેસ છે જે મલ્ટિપ્લિકેશનની એ આપણે આવડવી જોઈએ અથવા તો યાદ રહેવી જોઈએ। તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એના એક્ઝામ્પલ્સ કાઉન્ટ કરશું, અને આપણો જે એપ્લિકેશન છે ડોટ અને ક્રોસ પ્રોડક્ટનો એનો એપ્લિકેશન કરવાની સ્ટાર્ટ કરશું। મળશું નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી કોઈ બી ડાઉટ છે તો થ્રુ ધી ચેટ બોક્સ તમે તમારા ડાઉટ્સ મને મોકલી શકો છો। થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો।